હેલો એવરીવન, માય ટેકમાં તમારું સ્વાગત છે। મારી પાસે ડિવાઇસ છે Vivo Y17S। તો આજે આપણે અનબોક્સિંગ કરવાના છીએ Vivo Y17નું અને જાણીશું તેના સ્પેસિફિકેશન। Vivo Y17Sનું બોક્સ કંઈક આ રીતના જોવા મળે છે। બોક્સ ઓપન કરતા એક ખૂબસૂરત ડિઝાઇન સાથે Vivo Y17S જોવા મળે છે, સાથે સિમ ઇજેક્ટર ટૂલ, USB 2 Type-C કેબલ અને 15 વોલ્ટ એડેપ્ટર। આ બોક્સની અંદર ફોનનું કવર જોવા મળતું નથી। તો હવે જોઈએ તેના સ્પેસિફિકેશન। તો આ Vivo Y17S મોડેલમાં બે કલર આવે છે, એક છે પર્પલ અને બીજો છે ગ્રીન। આ ફોનની પ્રાઇસ બે વેરિયન્ટમાં છે, એક છે 4GB રેમ અને 64GB સ્ટોરેજ, તેની પ્રાઇસ છે 11,499, અને બીજું વેરિયન્ટ છે 4GB રેમ અને 128GB સ્ટોરેજ, તેની પ્રાઇસ છે 12,499। પર્પલ કલર દેખાવામાં એકદમ પ્રીમિયમ લાગે છે અને એકદમ મેટ ફિનિશ ઉપર જોવા મળે છે। આ ફોનની ડિસ્પ્લે 6.56 ઇંચ IPS LCD છે અને તેના નિટ્સ 700 છે, જેથી તેનું બ્રાઇટનેસ લેવલ ખૂબ જ સારું લાગી રહ્યું છે। આ ફોનની અંદર ડ્યુઅલ કેમેરા સેન્સર જોવા મળે છે, એક છે 50 મેગાપિક્સલ અને બીજું સેન્સર છે 2 મેગાપિક્સલ। ફ્રન્ટ કેમેરાની વાત કરીએ તો તે છે 8 મેગાપિક્સલ। આ ફોનનું પ્રોસેસર જોઈએ તો MediaTek Helio G85 છે, જે 12 નેનોમીટરથી કામ કરશે। બજેટ પ્રમાણે પ્રોસેસર સારું કહી શકાય। નીચે તરફ જોઈએ તો 3.5mm જેક, વોઇસ માઇક, Type-C પોર્ટ અને સ્પીકર જોવા મળે છે, અને રાઇટ સાઇડ વોલ્યુમ પ્લસ માઇનસ કી અને પાવર ઓન ઓફ કી, અને ઉપર તરફ સિમ ટ્રે જોવા મળે છે। તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અને હા, માહી ટેકને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। મળીએ એક નવા વિડીયો સાથે।